परम पूज्य जलाराम बापा की 123वीं जन्म जयंती पाटण में थी हर्षोल्लास पूर्वक उजवणी। जलाराम बापा की जन्म जयंती पूर्व संध्याए पीडियाट्रिक फिजिओथेरापी क्लिनिक में बापा पूजन की साथ सत्संग हॉल खाते बापा की कराई रामधूत। तो 12:39 ना विजय मुहूर्ते बापा ना जन्मोत्सव नी भक्तिसभर माहौल में कराई उजवणी। मोरबीना मृतकोनी श्रद्धांजलि साथे पाटण में सरदार वल्लभभाई पटेल नी जन्म जयंती पर्वनी सादगीपूर्ण रीते कराई उजवणी। राजकीय सामाजिक शैक्षणिक अने सेवाभावी संस्थाओं सहित जिला प्रशासन द्वारा सरदार पटेल नी प्रतिमा ने माल्यार्पण करी कराया श्रद्धा सुमन समर्पित। तो सरदार पटेल नी 147वीं जन्म जयंती ने लई मोटी संख्या में सामाजिक अने राजकीय आगेवानो रह्या उपस्थित। पाटण शहर में बिन अधिकृत बांधकामों नो फाटी निकळ्यो छे राफड़ो। बिन अधिकृत दबाणों ने लई पालिका तंत्र जोवा मळ्यु मौन। तो पालिकाना सत्ताधीशो अने चूंटायेला सभ्यो अनअधिकृत दबाणो सामे कोई ज कार्यवाही न करता तेओनी सामे उठ्या सवालो। नमस्कार दर्शक मित्रों, पीडीएन न्यूज में आप सर्वे नु स्वागत छे। हूँ छु पार्थिव जोशी अने हवे जोईशु आजना समाचार विगतवार। पाटण शहेरना जलाराम मंदिर खाते जलाराम बापाना गगनभेदी नादनी साथे आज रोज जलाराम बापानी 123वीं जन्म जयंती पर्वनी भक्तिमय माहौल मा उजवणी करवामा आवी हती। जलाराम सेवा ट्रस्ट द्वारा जलाराम बापानी जन्म जयंती पर्व ने अनुलक्षीने प्रातः आरती पूजन बाद मंदिर परिसर खाते हवन करायो हतो। जलाराम जयंती निमित्ते मंदिर परिसर समीप संत आशीर्वचन कार्यक्रम आयोजित करवामा आव्यो हतो, जेमा आभादीदी पाटण नगरपालिकाना प्रमुख स्मिताबेन पटेल, डॉक्टर शैलेषभाई सोमपुरा, गुजरात प्रदेश भाजपना पूर्व महामंत्री केसी पटेल, लालेशभाई ठक्कर सहितना महानुभावो उपस्थित रह्या हता। आ प्रसंगे जलाराम सेवा ट्रस्टने सहयोगी बनेला दाता परिवार अने सेवक परिवारने पण सन्मानित कराया हता। त्यारबाद जलाराम बापानी 123वीं जन्म जयंतीने लईने 12:39ના शुभ मुहूर्ते जलाराम बापाना जन्मोत्सवनी भक्तिसभर माहौलमां उजवणी करवामां आवी हती। त्यारे दाता परिवार द्वारा जलाराम बापानी जन्मोत्सव बाद पारणू झूलावानो अनेरो लावो लई धन्यता अनुभवी हती। त्यां जलाराम बापानो जन्म थता समग्र मंदिर परिसर बापाना जय जयकार साथे गूंजी उठ्यु हतुं। तो परम पूज्य जलाराम बापाना 123वीं जन्म जयंती ने लई मंदिर परिसर खाते करवामां आवेला धार्मिक अने आध्यात्मिक कार्यक्रमों अंगे ट्रस्टी नारायणभाई ठक्करे वधु माहिती आपी हती। जयंती महोत्सव आज आप धामधूमपूर्वक उजी रहा है। बे वर्ष कोरोना काल ने लीधे आप बहुत सादगी थी आ उत्सव उजवता था। अँ आग वधारे संख्या एकठी ना थाय एनी ख्याल पण राखता था, पण आ वर्षे बहुत मोकळाश मळी छे एटले मोकळा मनथी आपणे आज जलाराम जयंतीनो उत्सव उजवी रह्या छे। जलाराम बापाना धाममां धार्मिक अने आध्यात्मिक प्रवृत्तिओ थाय छे। आजे सवारथी जलाराम बापाने आरती સંતવાણીનો કાર્યક્રમ, ભોજન પ્રસાદનો કાર્યક્રમ અને અન્ય સેવાઓના કાર્યક્રમો યોજેલા છે। અત્યારે 12 વાગે જલારામ બાપાનો જન્મનો ઉત્સવ પણ ઉજવ્યો અને આરતી પણ થશે। એ પછી 2:30 વાગે શોભાયાત્રા બાપાની ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવાની હતી, પરંતુ જે મોરબીમાં જે પ્રસંગ બન્યો એને લીધે બેન્ડ વાજા સિવાય પણ સાદગીથી આપણે બેન્ડ વાજા સિવાય પણ સાદગીથી આપણે શોભાયાત્રાનો કાર્યક્રમ રાખ્યો છે। સાંજે પણ ભોજન પ્રસાદ રાખેલો છે। અહીં આગળ આપણે આખો દિવસ બાપાના કાર્યક્રમો ચાલશે। ખૂબ સરસ રીતે ધામધૂમપૂર્વક આપણે બાપાનો આ જન્મ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે। ખૂબ મોટી હાજરી છે, વિશાળ હાજરી છે, દાતાઓ છે, મહેમાનો છે, સંતવાણીનો કાર્યક્રમ પણ સરસ રીતે થયો છે। આપણે જલારામ બાપાને પ્રાર્થના કરી કે બધાનું સુખ આપે, સમૃદ્ધિ આપે અને બધાનું કલ્યાણ થાય એ જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ। જય શ્રી पूज्य जलाराम बापानो 123वीं जन्म जयंती महोत्सव ने लई जलाराम पाटण मंदिर खाते विविध धार्मिक कार्यक्रमों सहित आध्यात्मिक कार्यक्रमों आयोजन करवामा आव्यु हतु, जेमा कार्तक सुद छठना दिवसे गणेश पूजन बाद श्रीमती इंदिराबेन देवदत्त जैन पीडियाट्रिक फिजिओथेरापी क्लिनिक में दाताश्री ना परिवार ना हस्ते जलाराम बापानु पूजन सहित आरती करवामा आवी हती। त्यारबाद दाताश्री परिवारनु जलाराम मंदिर ट्रस्टना ट्रस्टीओ द्वारा તેઓની
ઉમદા દાન થકી ચાલતા ઉત્તર ગુજરાતમાં ચાલતા પ્રથમ એવા શ્રીમતી ઇન્દિરા દેવદત્ત જૈન પીડિયાટ્રિક ફિઝિયોથેરાપી ક્લિનિકના દાતાનો પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય જલારામ બાપાના 123મી જન્મજયંતિ મહોત્સવની પૂર્વ સંધ્યાએ આદરણીય શ્રી શાંતિલાલ નરોત્તમદાસ ઠક્કર કુણઘેળવાળા પરિવાર દ્વારા જલારામ બાપાની રામધૂન જલારામ મંદિર સત્સંગ હોલ ખાતે રાખવામાં આવી હતી. આ જલારામ બાપાની રામધૂન રાત્રે 8 કલાકેથી રાત્રે 11 કલાક સુધી અવિરતપણે બાપાની રામધૂન બોલાવતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. તો આ પ્રસંગે જલારામ મંદિરના ટ્રસ્ટીઓ સહિત દાતાશ્રી પરિવાર અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહી રામધૂનમાં જોડાયા હતા. અખંડ ભારતના નિર્માતા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સોમવારના પવિત્ર દિવસે 147મી જન્મજયંતિ પ્રસંગની પાટણ શહેરના બગવાડા દરવાજા નજીક આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને રાજકીય પાર્ટીઓ, સામાજિક કાર્યકર્તાઓ, જિલ્લા વહીવટીતંત્ર સહિત પ્રબુદ્ધ નગરજનો દ્વારા માલ્યાર્પણ કરી શ્રદ્ધાસુમન સમર્પિત કરવામાં આવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની 147મી જન્મજયંતિના ઉપલક્ષમાં પાટણ શહેરમાં સરદાર પટેલ યુથ ફાઉન્ડેશન દ્વારા શહેરના 3 દરવાજાથી બગવાડા દરવાજા સુધી આયોજિત કરાયેલી વિશાળ રેલી મોરબીમાં બનેલી ઝૂલતા પુલની દુર્ઘટનાને લઈને મોકૂફ રાખી સરદાર યુથ ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા નજીક મોરબીની હોનારતમાં મૃત્યુને ભેટેલા મૃતાત્માઓની શાંતિ માટે તેમને ઈજાગ્રસ્ત બનેલા લોકો જલ્દી સ્વસ્થ બને તેવી કામના સાથે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન સમર્પિત કરવામાં આવ્યા હતા. પાટણ શહેરના બગવાડા દરવાજા નજીક આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, પૂર્વ પંચાયત મંત્રી રણછોડભાઈ દેસાઈ, ગાંધીનગરના પ્રભારી મોહનભાઈ પટેલ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ નગરપાલિકાના પ્રમુખ સ્મિતાબેન પટેલ સહિત ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા બાદ મોરબીમાં મૃત્યુ પામેલા સ્વર્ગસ્થ આત્માઓને શાંતિ માટે પ્રાર્થના કરી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. તો પાટણના ધારાસભ્ય, શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ભાટિયા સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ પ્રસંગે શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. જ્યારે આમ આદમી પાર્ટીના પાટણ વિધાનસભાના ઉમેદવાર લાલેશભાઈ ઠક્કર સહિતના કાર્યકર્તાઓએ પણ સરદાર જયંતિ નિમિત્તે સરદારની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રશાસન, વિવિધ સેવાકીય, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ અને પ્રબુદ્ધ નગરજનો દ્વારા પણ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરી સરદાર જયંતિની ઉજવણી સાદગીપૂર્ણ રીતે કરવામાં આવી હતી. જે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે, સરદાર વલ્લભભાઈ પટેલ એ જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે સમગ્ર દેશના 562 જેટલા રજવાડાઓને એક કરીને અખંડ ભારતની રચના એમણે કરી હતી અને એટલા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ વિશ્વની સૌથી મોટી પ્રતિમા, જેવી એમની પ્રતિભા હતી એવી એમની પ્રતિમા એ ગુજરાતમાં સરદાર સરોવર પાસે છે. ગઈકાલે મોરબી હોનારત જે દુર્ઘટના બની છે અને એના કારણે આજે બધા જ લોકોએ કોઈપણ પ્રકારના સૂત્રોચ્ચાર કે કોઈપણ પ્રકારના દેખાવો કર્યા વગર ફક્ત ને ફક્ત એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ એ શરૂઆતમાં રાખ્યો. ભગવાન જે લોકોને સહન કરવાનું આવ્યું છે, જેમના પરિવારે એમના સ્વજનો ગુમાવ્યા છે, ક્યાંક ક્યાંક તો આખાના આખા પરિવારો, માતા પિતા અને બાળકો સહિતના લોકો એ પોતે પોતાના સ્વજનો ગુમાવ્યા છે, ત્યારે એમને એમના પરિવારને પ્રભુ સહન કરવાની શક્તિ આપે અને આવી દુર્ઘટના ફરી ના બને એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આજે સરદાર જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને સૌ કાર્યકર્તા આગેવાનોએ આજે શ્રદ્ધાંજલિ આપીને સાદાઈથી આ કાર્યક્રમ કર્યો છે. ધન્યવાદ. આજે સરદાર પટેલ જયંતિ છે. સરદાર પટેલ કે જેમને દેશની આઝાદી પહેલાં અને દેશની આઝાદી પછી આ દેશમાં ખૂબ મહત્ત્વનું યોગદાન આપ્યું છે. ત્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે આપણે સૌ જાણીએ છીએ એ રીતે કે આ દેશ અલગ અલગ રજવાડાઓમાં વેચાયેલો દેશ હતો. સમગ્ર દેશ
એ બાબતે લઈ ચિંતિત હતો કે આ દેશની પ્રગતિ કેવી રીતે થશે. ત્યારે સરદાર સાહેબે એક બીડું ઝડપેલું અને સમગ્ર દેશમાં અલગ અલગ ભાગમાં વેચાયેલા રજવાડાઓને એક કરી અખંડ ભારતની રચના કરેલી અને એ પછી એ લોખંડી પુરુષ તરીકે ઓળખાયા એવા સરદાર પટેલ સાહેબને આજે અમે સતત નમન કરીએ છીએ અને એમના વિચારો ઘરે ઘરે સુધી પહોંચે તેના માટે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર કટિબદ્ધ રહેશે. અમારા કાર્યકર એમના વિચારોને ઘેર ઘેર સુધી પહોંચાડવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે. આજના દિવસે ગઈકાલે જે ગુજરાતની અંદર મોરબી ખાતે બનેલી જે ઘટના છે એનાથી પણ આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર અને સમગ્ર ગુજરાત દુઃખી છે. ત્યારે અમે સૌ એ ઘટનાની અંદર મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એમના પરિવાર ઉપર આવેલી દુર્ઘટનામાં જે ઘટના બની છે એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને સરકારને વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોમાં આવી કોઈ ઘટના ના બને એના માટે જે કંઈ કાર્ય કરવા પડતા હોય એ કરો, અમે તમારી સાથે છીએ. સિદ્ધપુર શહેર ટાવર ચોક પાસે સરદાર પટેલની પ્રતિમા પર માલ્યાર્પણ કરાયું અને મોરબીની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજરોજ 147મી જન્મજયંતિ નિમિત્તે સિદ્ધપુર કોંગ્રેસ સમિતિ દ્વારા સિદ્ધપુરના ધારાસભ્ય ચંદનજી ઠાકોરના અધ્યક્ષસ્થાને સરદાર પટેલની પ્રતિમા પર માલ્યાર્પણ કરી રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન, રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર શ્રીમતી ઇન્દિરા ગાંધીની પણ પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ તાજેતરમાં મોરબી મચ્છુ નદી પર બનેલ અનિચ્છનીય ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી સમસ્ત કાર્યક્રમ દરમિયાન સિદ્ધપુર કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સદસ્યોએ તેમજ અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઇન્દિરા ગાંધી આ દેશ માટે બલિદાન આપ્યું. સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશને એક કરવામાં અનેક સમર્થનો લીધા. આ દેશ ક્યારેય અખંડ ન બને એના માટે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનું આખું જીવન દેશ માટે સમર્પિત કર્યું. આજે દેશવાસીઓને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે આજે સરદાર જયંતિ નિમિત્તે સૌ સરદાર પટેલને યાદ કરી અને એમના જે કરેલા કાર્યો છે એને વાગોળીએ. આ દેશ અખંડ રહે, આ દેશ એક રહે, આ દેશ મજબૂત રહે, આ દેશ તાકાતવર બને એવી સૌને આજના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને આ દેશ જે પ્રમાણે જે ચાલી રહ્યો છે એ દેશમાં સૌને સદબુદ્ધિ મળે એવી પ્રાર્થના પણ કરું છું. મોરબીમાં જે પ્રમાણે ઘટના ઘટી છે, જે ઘટના દુઃખદ ઘટના ઘટી છે, એ ઘટનાને આજે અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે પ્રકારે અત્યારે જે પ્રમાણે જે મોરબીમાં ચાલી રહ્યું છે એમાં જલ્દીથી જલ્દી લોકોમાં સાથ સહકારથી એમના જે મૃતકો છે એમને મળે. ડિઝાસ્ટર એક્ટ પ્રમાણે જે 4 લાખ રૂપિયાનું જે વળતર મળવું જોઈએ એ મળ્યું નથી, એને 2 લાખ રૂપિયા જ જાહેર કર્યા છે. મારી સરકારને વિનંતી છે, માન્ય વડાપ્રધાનશ્રીને વિનંતી છે કે ડિઝાસ્ટર એક્ટ પ્રમાણે 4 લાખ રૂપિયા મૃતક પરિવારનો આપે એવી વિનંતી પણ કરું છું. પાટણ ખાતે બનાસકાંઠા જિલ્લાના ટોટાણા આશ્રમના સંત શ્રી સદારામ બાપાની શિક્ષણ, સમાજ સુધારણા અને વ્યસનમુક્તિ માટેના ખૂબ મોટા ભગીરથ કામોનું ઋણ ચૂકવવા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા પાટણ TB3 રસ્તા ખાતે તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે તાજેતરમાં બનેલા ઓવરબ્રિજ અને આ 3 રસ્તાનું નામકરણ પણ સંત સદારામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ સાંસદ ભરતસિંહજી ડાભીએ સમાજને આહ્વાન કરતા જણાવ્યું હતું કે આગામી સમયમાં સંત સદારામ યુનિવર્સિટી બને તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે. તો પૂર્વ કેબિનેટ મંત્રી અને ચાણસ્માના ધારાસભ્ય દિલીપકુમાર ઠાકોરે જણાવ્યું હતું કે બાપાએ આ વિસ્તારમાં સૌ સમાજો વ્યસન મુક્ત બને તે માટે તેમણે ખૂબ પ્રયાસો કર્યા છે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બાપાના ભજનો સાથે શિક્ષણ, સમાજ સુધારણા અને વ્યસન મુક્તિ ઉપરાંત સૌનું ભલું થાવ તેવા આશીર્વાદ આજે ઉત્તર ગુજરાતમાં મળ્યા છે. તેમણે અનેક કુટુંબોને તાર્યા છે ત્યારે આજનો પ્રસંગ તેમને યાદ કરવાનો છે. સાથે સાથે હજુ પણ જ્યાં જ્યાં જરૂર જણાશે ત્યાં બાપાનું નામ જોડાશે. આ પ્રસંગે અલ્પેશ ઠાકોરે સાંસદ ભરતસિંહજી ડાભી, જુગલજી ઠાકોર, બળવંતસિંહજી રાજપૂત, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, KC પટેલ, દિનેશ અનાવાડિયા,
लालेश ठक्कर, नंदाजी ठाकुर, मंगाजी ठाकुर, विनय सिंह झाला सहित आगेवानो उपस्थित रहा था। भारतीय जनता पार्टी ना कार्यकर्ताओं शिस्तबद्ध कार्यकर्ता है। टिकट मांगवा थी ये जूथ में छे एवं मान लेवानी जरूर नहीं। टिकट मांगवी एनो अधिकार पण छे। अने भारतीय जनता पार्टी में जे रीते संख्याबंध कार्यकर्ताओं टिकट मांगी छे ए बधा ज इलेक्शन लड़वा माटे अने जीतवा माटे सक्षम छे। अने जे पार्टीनी जीतवानी तको उजड़ी होय त्यां स्वाभाविक कार्यकर्ताओनो झमेलो आवतो होय छे। अमे ने आवकारीए छीए पण मने विश्वास छे कि भारतीय जनता पार्टीना स्थानिक स्वराज्यना इलेक्शनमां पण 9000 टिकटों सामे 2,00,000 कार्यकर्ताओ टिकट मांगी हती अने फक्त 9000 टिकट आपी शक्या हता तो पण बधाए ज काम करवाने कारणे अमे 9000मांथी 8000 सीट ऊपर विजय प्राप्त कर्यो हतो। टिकटों मांगी छे बदलवानी वात तो आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र मोदी साहेब ने श्री अमितभाई शाह साहेब ए लोको नक्की करशे त्यारे ए कन्फर्म थशे। हमणां तो बधानी पोतानी इच्छा होय पोते एवुं कह्युं छे कि आ शुभेच्छा मुलाकात छे। ગઈકાલે અમારી સાથે બેઠા હતા, તમને ખબર છે ડાયસ પ્રમુખ સાથે હતા, એમણે ભાષણ પણ કર્યું છે। પાટણ શહેરમાં નવા વર્ષના પ્રારંભે રોડ રસ્તા લાઇટ ગટર વીજળી સહિતના પાયાની સુવિધાઓના કામોનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે। તે અંતર્ગત શહેરમાં બે સ્થળે નવીન રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। પાટણ શહેરના ગુર્જરી હોટલથી શ્રદ્ધા ફ્લેટ શિવકૃપા ટ્રાન્સપોર્ટ થઈ જલારામ ચોકડી સુધી રૂપિયા 27 લાખના ખર્ચે બનનાર ટ્રીમિંગ સીસી રોડનું તેમજ શહેરના મીરા દરવાજાથી અગાસિયા વીર થઈ પદ્મનાભ 4 રસ્તા સુધીના વિસ્તારમાં રૂપિયા 79 લાખના ખર્ચથી રોડનું વાઇન્ડનિંગ કરી પેવર કરવાના કામનું પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ અને નગરપાલિકાના પ્રમુખ સ્મિતાબેન પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા। કાર્યક્રમમાં નગરપાલિકાના કોર્પોરેટરો, વિવિધ કમિટીના ચેરમેન તેમજ શહેર ભાજપ પ્રમુખ સહિત હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા। આ પ્રસંગે કેસી પટેલે જણાવ્યું હતું કે પાટણ શહેરમાં નગરપાલિકા દ્વારા દિવાળી પછીના રોડ રસ્તા, પાણી, ગટર તેમજ લાઇટ સહિતના જે વિવિધ કામો મંજૂર થયેલા હતા તેના ટેન્ડર પ્રસિદ્ધ થઈ ગયા હતા અને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા હતા। તો બધા જ કામોની શરૂઆત નવા વર્ષથી થવા જઈ રહી છે અને આ અંતર્ગત આજે શહેરના વોર્ડ નંબર 7, 10 અને વોર્ડ નંબર 11ના પ્રવેશદ્વાર સમા મીરા દરવાજા ખાતેથી પદ્મનાભ 4 રસ્તા સુધીના રોડને વાઇન્ડનિંગ કરવાનું અને રોડ પહોળો કરી પેવર કરવાનું કામનું આજે ખાતમુહૂર્ત કરાયું હતું, જેથી આવનારા સમયમાં લોકોને સારી સુવિધાઓનો લાભ મળી શકશે। વિક્રમ સંવત 2079ના નવા વર્ષમાં સૌ પાટણ નગરવાસીઓને નવા વર્ષની પાટણ નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવે છે। આજે નવું વર્ષ શરૂ થયું છે ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા જે અનેકવિધ વિકાસના કામોના ટેન્ડરો બહાર પડી ગયા હતા, કામો અપાઈ ગયા હતા, પરંતુ સામે દિવાળી હોવાના કારણે જે દિવાળી પછી તરત જ શરૂ કરવાના કામો હતા એમાં વિશેષ કરીને જે એક પાણીનો વધારે જ્યાં આવરો છે એવા બળિયા હનુમાનથી જે રોડ જાય છે એ રોડમાં ગુર્જરી હોટલથી જલારામ ચોક સુધી શિવકૃપા ટ્રાન્સપોર્ટ આગળનો ત્યાં આગળ સીસી ટ્રીમિક્સ રોડ એ બનાવવા માટેનું ભૂમિપૂજન અત્યારે કર્યું છે। આ કામગીરી કાલથી જ શરૂ થશે અને થોડા દિવસોમાં જ આ રોડ એ બની જશે। અહીંયા 27,98,000 એટલે લગભગ 28 લાખ રૂપિયાનો આ રહ્યો એ સીસી રોડ બનવાનો છે, કારણ કે પાણીનો સતત અહીંથી જ આનંદ સરોવરમાં પાણી જતું હોય છે એના કારણે આ પાણી એ રોડ તોડી ના નાખે એટલા માટે સીસી રોડ કરવામાં આવ્યું છે। અને નગરપાલિકાના સૌ આગેવાનો, પ્રમુખ અને સભ્યો સહિત આ 6 નંબરના બોર્ડમાં આજે આ કામ શરૂ થયું છે। આગામી સમયમાં બધા જ આ 15-20 દિવસમાં જે કામોના ટેન્ડરો અપાઈ ગયા છે એ બધા જ કામોની શરૂઆત થશે અને ટૂંક જ સમયમાં બધા જ કામો પૂર્ણ પણ થશે। પાટણ શહેરના સુપ્રસિદ્ધ શ્રી જગન્નાથ ભગવાન મંદિર પરિસર ખાતે કારતક સુદ 7મને સોમવારના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથ સન્મુખ 56 ભોગનો અન્નકૂટ તેમજ શ્રી જગદીશ્વર મહાદેવના હોમાત્મક લઘુરુદ્રનું ભક્તિસભર માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું। યજ્ઞમાં યજમાન પદે જગદીશ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી રંજનબેન રાજેન્દ્રભાઈ આર રાવલ, પરિવારના હિરલબેન હિરેનભાઈ રાવલ પરિવારે લાવો લીધો હતો। યજ્ઞની શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ 11 ભૂદેવો દ્વારા કરવામાં આવી હતી।
श्री जगदीश भगवान मंदिर परिसर खाते आयोजित 56 भोग अन्नकूट महोत्सव और होमात्मक लघुरुद्र यज्ञ में मोटी संख्या में भाविक भक्तों साथे गुजरात प्रदेश भाजपा पूर्व महामंत्री केसी पटेल, शहर भाजप प्रमुख किशोरभाई महेश्वरी, जीतूभाई पटेल, पालिका पूर्व प्रमुख ज्योत्साबेन पटेल उपस्थित रही दर्शन प्रसाद नो लाभ लई धन्यता अनुभवी हती। आ धार्मिक प्रसंग ने सफल बनावा श्री जगदीश मंदिर ट्रस्ट ना ट्रस्टी मंडल सहित मंदिर ना पुजारी सहित भक्तों द्वारा भारे जहमत उठावामां आवी हती। तो आ धार्मिक प्रसंगे मोरबी खाते बनेली दुखद घटना में मौत ने भेटेला आत्माओं की शांति माटे विशेष प्रार्थना कराई हती। શહેરમાં દિન પ્રતિદિન દબાણો અને ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે, તેમ છતાં પાટણ નગરપાલિકાના સત્તાધીશો સહિત નગરસેવકો અને વોર્ડ ઇન્સ્પેક્ટરો મૌન સેવી રહ્યા છે, ત્યારે પાલિકાના સત્તાધીશોના મૌનને લઈ પાટણના કેટલાક બિલ્ડરોએ બેફામ બની બિન અધિકૃત બાંધકામ કરી પાટણ શહેરને બાનમાં લીધું છે। આવા અનધિકૃત દબાણો સામે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર જિલ્લા સ્વાગત ફરિયાદમાં રજૂઆતો કરેલ છે અને તે અંગે કલેક્ટર દ્વારા અનધિકૃત દબાણોને તોડી પાડવાના કેટલાય હુકમો કરવામાં આવ્યા હોવા છતાં પણ આજ દિન સુધી આવા ગેરકાયદેસર થયેલા દબાણો સામે પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે નગરપાલિકાના સત્તાધીશો સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે। ના અહેવાલનો 193મો દિવસ હોવા છતાં સત્તાધીશો અને અધિકારીઓ પાટણ શહેરમાં બની ગયેલા અનધિકૃત દબાણો સામેના મૌન પ્રત્યે અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, ત્યારે પાટણ શહેરના જલારામ ચોક પાસે શક્તિનગરના નાકા પર બની રહેલા અનધિકૃત દબાણને અગાઉ નગરપાલિકાએ દૂર કરતા મકાન માલિક દ્વારા પોતાના સ્વખર્ચે અનધિકૃત દબાણ દૂર કરવાની બાંહેધરી આપી હતી, પરંતુ પાંચાભાઈ માળીની બદલી થતાં તેનો લાભ ઉઠાવી દુકાનદારે પોતાના સ્વખર્ચે અનધિકૃત દબાણ દૂર કરવાના બદલે ફરીથી અનધિકૃત દબાણ બાંધી દેવામાં આવતા આવા અનધિકૃત દબાણો કરવા પાછળ કોના છુપા આશીર્વાદ જોવા મળી રહ્યા છે તેવું પણ ચર્ચાસ્પદ બની રહ્યું છે। તો સુભાષ ચોક પાસેના એક નવીન બની રહેલ શોપિંગ સેન્ટર પણ અનધિકૃત હોવાથી ચીફ ઓફિસર દ્વારા તેનું પણ દબાણ દૂર કરવામાં આવ્યું હતું, પરંતુ રાજકીય ઓથા હેઠળના દુકાન માલિકે પોતાનું ફરીથી અનધિકૃત બાંધકામ કરી નગરપાલિકા અને કાયદાનો કોઈપણ પ્રકારનો ડર ન હોય તેવું દુકાન માલિકે સાબિત કર્યું હતું। તો જૂના રેડક્રોસ ભવનની સામે આવેલા ભોગી બેચર નામના વેપારીએ પણ અનધિકૃત દબાણો કરીને તેમાં કોમર્શિયલ ધંધો પણ ચાલુ કરી નાખ્યો છે, તેમ છતાં પાલિકા દ્વારા વેપારીને 3-3 નોટિસો પાઠવ્યા બાદ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા રાજકીય આગેવાનો અને પાલિકાના કેટલાક સત્તાધીશો આવા વેપારીઓ અને દબાણકર્તાઓને છાવરતા હોવાનું પણ જોવા મળતા તેઓ બેફામ બની પાટણ શહેરને બાનમાં લેવાના પ્રયત્નો કરી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે। તો શું પાટણ શહેરના અનધિકૃત દબાણોના ફાટી નીકળેલા રાફડાને કાબૂમાં લેવા પાલિકા તંત્ર દ્વારા તેની ઉપર બુલડોઝર ફેરવવામાં આવશે ખરા? સમાચાર પૂર્ણ કરતા પહેલા આજના મુખ્ય સમાચાર પર ફરી એક નજર। પરમ પૂજ્ય જલારામ બાપાની 123મી જન્મ જયંતિની પાટણમાં થઈ હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી। જલારામ બાપાની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ પીડિયાટ્રિક ફિઝિયોથેરાપી ક્લિનિકમાં બાપાના પૂજનની સાથે સત્સંગ હોલ ખાતે બાપાની કરાઈ રામધૂન। તો 12:39 વિજય મુહૂર્તે બાપાના જન્મોત્સવની ભક્તિસભર માહોલમાં કરાઈ ઉજવણી। મોરબીના મૃતકોની શ્રદ્ધાંજલિ સાથે પાટણમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ પર્વની સાદગીપૂર્ણ રીતે કરાઈ ઉજવણી। રાજકીય, સામાજિક, શૈક્ષણિક અને સેવાભાવી સંસ્થાઓ સહિત જિલ્લા પ્રશાસન દ્વારા સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરી કરાયા શ્રદ્ધાસુમન સમર્પિત। તો સરદાર પટેલની 147મી જન્મ જયંતિને લઈ મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો રહ્યા ઉપસ્થિત। પાટણ શહેરમાં બિન અધિકૃત બાંધકામોનો ફાટી નીકળ્યો છે રાફડો। બિન અધિકૃત દબાણોને લઈ પાલિકા તંત્ર જોવા મળ્યું મૌન। તો પાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલા સભ્યો અનધિકૃત દબાણો સામે કોઈ જ કાર્યવાહી ન કરતા તેઓની સામે ઉઠ્યા સવાલો। તો આ સાથે આજનું સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ છીએ, મને રજા આપશો, ધન્યવાદ।